આગળ વાત કરીએ તો પાટણમાં રાધનપુર પંચાયતમાં દારૂ અને બિયરની ખાલી બોટલ મળી. કારોબારી ચેરમેન સુરેશભાઈ ઠાકોરને આ ખાલી બોટલો હાથ લાગી. સુરેશ ઠાકોરને જાણ થતા રાધનપુર પોલીસને જાણ કરવામાં આવી. રાધનપુર પોલીસ સ્ટેશનની સામે જ તાલુકા પંચાયતની કચેરી આવેલી છે. ગુજરાતમાં દારૂબંધીના દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. તો રાધનપુરની અંદર પંચાયતની ઓફિસમાં જ દારૂ અને બિયરની ખાલી બોટલો મળી આવી છે. કારોબારી ચેરમેન સુરેશભાઈ ઠાકોરને આ ખાલી બોટલો હાથ લાગી હતી. સુરેશભાઈ ઠાકોરને જાણ થતાં જ તેમણે રાધનપુર પોલીસને જાણ કરી. રાધનપુર પોલીસ સ્ટેશનની સામે જ તાલુકા પંચાયતની કચેરી આવેલી છે. વધુ જાણકારી મેળવવા અમારા સંવાદદાતા પ્રેમલ ફોન લાઇનથી જોડાયા છે. જી પ્રેમલ, તાલુકા પંચાયતની કચેરીમાં જ દારૂની બોટલો મળી આવી છે, શું કાર્યવાહી શરૂ કરાઈ? ચોક્કસ, જે પ્રકારે રાધનપુર તાલુકા પંચાયત છે તેની બિલકુલ પાછળના ભાગે જે ગેલેરી આવેલી છે, ગેલેરીની અંદર જ દારૂની બોટલો તેમજ બિયરની જથ્થાબંધ બોટલો જે ખાલી મળી આવી હતી. અને જે રીતે કહી શકાય કે તાલુકા પંચાયતના કારોબારી જે ચેરમેન છે સુરેશભાઈ ઠાકોર, તેઓના હાથે જ આ લાગી હતી. અને આ બાબતે તાત્કાલિક જાણ બાજુમાં જ આવેલ પોલીસ મથકે કરવામાં આવી ત્યારે પોલીસ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી છે અને હાલમાં તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે. પરંતુ જે રીતે કહી શકાય કે તાલુકા પંચાયતની અંદર જ દારૂનો મોટો જથ્થો, જે ખાલી બોટલો મોટો જથ્થો મળી આવતા ભારે ગભરાટ મચી જવા પામ્યો છે. જી જી, બિલકુલ, આભાર સમગ્ર જાણકારી આપવા માટે. તો જે દારૂની બોટલોનો મોટો જથ્થો અહીંથી મળી આવ્યો છે, તાલુકા પંચાયતની કચેરીમાં જ દારૂની ખાલી બોટલો મળી આવી છે, જેના કારણે અત્યારે હુબાળો મચ્યો છે. પંચમહાલના ગોગંબાના સીમલિયા કોલેજની અંદર વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો. પરીક્ષામાં બેસવા ન દેતા વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો. અસાઇનમેન્ટના રૂપિયા ન ભર્યા હોય તેવા વિદ્યાર્થીઓને બહાર કઢાયા છે. કોલેજમાં ઇન્ટરનલ પરીક્ષામાં ન બેસવા દેતા વિદ્યાર્થીઓ હોબાળો કરી રહ્યા છે. પોલીસે કોલેજ પર પહોંચી અને મામલો શાંત પાડવાનો પ્રયાસ કર્યો છે. હોબાળાના દ્રશ્યો જોવા મળ્યા ગોગંબામાં સીમલિયા કોલેજની અંદર. પરીક્ષામાં બેસવા ન દેતા વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો. અસાઇનમેન્ટના રૂપિયા ન ભર્યા હોય તેવા વિદ્યાર્થીઓને બહાર કાઢવામાં આવ્યા. કોલેજમાં ઇન્ટરનલ પરીક્ષામાં ન બેસવા દેવામાં આવતા વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો છે. પોલીસે કોલેજ પર પહોંચી અને મામલો શાંત પાડવાનો પ્રયાસ કર્યો છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા જયેન્દ્ર ફોન લાઇનથી જોડાયા છે. જી જયેન્દ્ર, વિદ્યાર્થીઓ કેમ હોબાળો મચાવી રહ્યા છે અને પોલીસ તેમને કેવી રીતે સમજાવી રહી છે? જે ગોગંબાની સીમલિયા કોલેજ છે તેની અંદર આજરોજ વિદ્યાર્થીઓએ ઇન્ટરનલ પરીક્ષામાં વિદ્યાર્થીઓને ન બેસવા દેવામાં આવતા વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો હતો. જે કોલેજના આચાર્ય છે તેમના દ્વારા અસાઇનમેન્ટના 200 રૂપિયા, જે 7 અસાઇનમેન્ટ છે તેના 1400 રૂપિયા ભરી અને પરીક્ષામાં બેસવાની વાત કરવામાં આવી હતી. જેને લઈ અને વિદ્યાર્થીઓ તમામ જે વિદ્યાર્થીઓ છે તે કોલેજની બહાર નીકળી ગયા હતા અને એક પ્રકારે હોબાળો મચાવ્યો હતો. વિદ્યાર્થીઓનો આક્ષેપ છે કે ક્યાંક જે આચાર્ય છે તેમના દ્વારા પૈસાની માંગણી કરવામાં આવે છે અને પૈસા ઉઘરાવવામાં આવે છે, જેને લઈ અને વિદ્યાર્થીઓ હોબાળો મચાવ્યો હતો. વિદ્યાર્થીઓનો એવો પણ આક્ષેપ છે કે આ વિસ્તારની અંદર મોટાભાગે આદિવાસી વિદ્યાર્થીઓ આવતા હોય, તેમની જોડે આવવાનું ભાડું સુધા નથી હોતું, ત્યારે આવા રૂપિયા ક્યાંથી લાવે છે? સમગ્ર મામલે હાલ વિદ્યાર્થીઓને શાંત પાડવા માટે જે દમાવ પોલીસ છે તે ઘટનાસ્થળે પહોંચી ચૂકી છે અને આચાર્ય જે ટૂંકમાં જે કોલેજ છે તે અને વિદ્યાર્થીઓ વચ્ચે સમાધાનનું વલણ અપનાવી રહ્યા છે. જી આભાર સમગ્ર જાણકારી આપવા માટે.